हेलो फ्रेंड्स, वेलकम टू एफर्ट इंस्टिट्यूट। हूँ मितेश चौहान फ्रॉम एफर्ट इंस्टिट्यूट। आजना वीडियो में आप नीट 2021 में BAMS कॉलेज एट के आयुर्वेदिक कॉलेज में गवर्मेंट कॉलेज अने ग्रांट इन एड कॉलेज न केटला मार्क्स अटकेलू है, केटली कॉलेज आवेली है, तेमज केटेगरी वाइज एट के ओपन केटेगरी, OBC केटेगरी के ST केटेगरी के SC केटेगरी में केटला मार्क्स अटकेलू है, तेना कट ऑफनी डिस्कस करीशुं, तेमज 2021 में पण केटला मार्क्स कट ऑफ जवानी शक्यताओ छे ते विचारीशुं। तो तेना माटे आखो वीडियो तमे अंत सुधी जोजो, प्लस मारी आ यूट्यूब चैनल ने सब्सक्राइब करजो, अने आ कॉलेजनुं केटला मार्क्स अटकेलू छे तेनी PDF फाइल नीचे जे डिस्क्रिप्शन बॉक्स छे एमां एक लिंक आपेली छे, एनी पर क्लिक करजो एटले तमने ई PDF फाइल मळी जशे। ओके, खास वधु ने वधु आ शेर करजो। तो सौथी पहेला હું ડિસ્કસ કરીશ કે પહેલી વસ્તુ કે GIA કોલેજ એટલે ગ્રાન્ટ ઇન એડ કોલેજ આવેલી છે, અને એ બે કોલેજ છે એટલે કે ગુલાબ કુંવરબા એટલે કે જામનગરમાં આવેલી એક કોલેજ છે, અને બીજી છે સુરત OH નાજર આયુર્વેદ કોલેજ, બરાબર। એનો કોડની વાત કરું તો JAMAY છે, નાની SAY। હવે સીટ અહીંયા છે 125 ને અહીંયા 63। સર ફીસ કેટલી છે? તો આ 4000 ફીસ આવેલી છે, 4000, ને સુરતમાં કોલેજ છે એની ફીસ છે 25000 ફીસ છે, બરાબર। હવે ઓપન કેટેગરીમાં આપણે વિચારીએ તો 2019 અને 2020 અને 2021માં ક્યાં સુધી જઈ શકે, તો 2019માં જોઈએ તો છેલ્લું એડમિશન અહીંયા 403 માર્ક્સ હતું, ને 2020માં એના 480 થઈ ગયા, બરાબર છે। તો 403 અને અહીંયા 480 માર્ક, તો આપણે જોઈએ આ વખતે મેરિટ બધા વિદ્યાર્થીઓનું એવું કહેવાનું છે કે પેપર થોડુંક ટફ હતું, તો આપણે જોઈએ કે 20 માર્ક્સ સમથિંગ નીચું આવે તો 460ની આજુબાજુ મળવાના ચાન્સીસ છે। તો પછી એવી જ રીતે આપણે EWSમાં 20માં 473 છે, જ્યારે અહીંયા 396, બરાબર। તો આમાં પણ આપણે અંદાજો લગાવીએ તો બધા એમ કે 20 માર્ક્સ આપણે ઓછું ગણીએ, એટલે 453થી મેક્સિમમ કે 470 કદાચ જાય તો 473 સુધી જઈ શકે, તો આની રેન્જમાં જેને માર્ક્સ હોય ને આ બંને કોલેજમાં એડમિશન મળી શકે, બરાબર। ને SEBCના વિદ્યાર્થીઓ માટે જુઓ તો SEBCમાં આપણે 371 માર્ક્સ, અને 2020માં 455, તો આ વખતે તમે વિચારો નીચું જાય તો 435થી 456 સુધીના રેન્જમાં હોય, આની બાઉન્ડ્રીમાં હોય રહેવાનું છે, બરાબર છે, કટ ઓફ। તો આની અંદર જે આવતા હોય એને ઇઝીલી આ કોલેજમાં એડમિશન મળી જશે, બરાબર, ગુલાબ જામનગરમાં જે આવેલી છે તેમાં। અને SCમાં વાત કરું તો 2020માં 370 અટકેલું હતું, અને અહીંયા 304, તો અહીંયા પણ હું એક ક્રાઇટેરિયા બાંધું તો 350થી 371 સુધીમાં માર્ક્સ હોય તો ઇઝીલી એડમિશન મળી જાય। અને STમાં ST કેટેગરીમાં અહીંયા 183 હતું અને લાસ્ટ ટાઈમ 151, તો અહીંયા 163 ટુ 184 સુધીની રેન્જમાં હોય તો મળવાના ચાન્સીસ છે, બરાબર। ને આ બાજુ તમને આ ગુજરાત રેન્ક આપેલો છે, ગુજરાત રેન્ક છે, આ ઓલ ઇન્ડિયા રેન્ક છે, બરાબર છે, આ ગુજરાત રેન્ક 4821, ને આ SC કેટેગરીના વિદ્યાર્થીઓ માટે આ ગુજરાત રેન્ક પણ આપી દીધેલો છે, બરાબર। હવે OH નાજર આયુર્વેદિક કોલેજ છે, તો એમાં હું વાત કરીશ તો એમાં ફીસ છે 25000 ને સીટ આવેલી છે 63 છે। હવે એમાં જે લાસ્ટ ટાઈમ જનરલમાં 384 અટકેલું હતું ને એ વધીને 457 આવી ગયું, તો આ વખતે આપણે વિચારવું હોય તો વિચારી શકાય કે ડાઉન જાય તો 437 ટુ ને મેક્સિમમ 458ની રેન્જમાં રહી શકે। તો EWSમાં 364 હતું ને વધીને 449 ગયું, તો જેને 429 સુધી માર્ક્સ હોય તેને સુરતમાં મળવાના ચાન્સીસ વધારે છે। ને બીજી વસ્તુ કે 358 SEBCમાં હતું ને એ 20માં 429 થયું, તો જેને 400થી 430 સુધીમાં આવી છે માર્ક્સ, તો એને પણ આ કોલેજમાં 100% મળવાના ચાન્સીસ છે। SCમાં વાત કરું તો 291થી 366 જે છે, એટલે કે 371થી 376 છે, તો આમાં જોઈએ તો 356 થી
377 ની રેન્જમાં જેને માર્ક્સ છે તેને પણ મળી જશે, ને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે 167 હતું ને અહીંયા જોઈએ તો 162 અટકેલું હતું. તો આ રેન્જમાં જુઓ તો 140 સમથિંગ કે 170 સુધીની રેન્જમાં આવશે તો એને પણ અહીંયા એડમિશન મળી જશે. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, મને ખાસ કહો કે તમારો ગોલ કઈ કોલેજમાં એડમિશન લેવાનું છે અને તમારે નીટમાં આ વખતે કેટલો સ્કોર થયેલો છે અને તમે કઈ કોલેજમાં એડમિશન લેવા માગો છો, મને ખાસ નીચે કોમેન્ટમાં લખજો. અને તમારે આ બધી પીડીએફ ફાઇલ મેળવવા માટે નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરજો અને મેળવી શકો છો. બરાબર છે. હવે બીજી આપણે જોઈએ કે ગવર્મેન્ટ કોલેજ છે. હવે ગવર્મેન્ટ કોલેજ કેટલી છે? તો અખંડાનંદ અમદાવાદમાં આવેલી છે, ગાંધીનગરમાં છે, વડોદરા છે અને ભાવનગરમાં છે અને જૂનાગઢમાં. એટલે કે સર 5 કોલેજ છે. હા, 5 કોલેજ છે. સીટ કેટલી આવે છે? અખંડાનંદમાં 94, ગાંધીનગરમાં 75 છે, વડોદરામાં 75 અને ભાવનગરમાં પણ 75 અને 75 એટલી સીટ છે. ફીસની વાત કરું તો 4000 ફીસ છે, મેનેજમેન્ટ કોટા નથી આવતા. હવે પહેલાં હું આપણે ઓપનમાં અહીંયા 2020નું આ છે એમાં આપણે જોઈએ તો 2020માં લાસ્ટ ટાઈમ 458 અટકેલું હતું અખંડાનંદમાં, ને અહીંયા 19માં 388. તો આ બંને ઉપરથી આપણે એટલું તો અંદાજો લગાવીએ કે કદાચ ઘટે તો 438 ને મેક્સિમમ 458ની આજુબાજુ રહે, તો એટલું મેરિટ હોય તો આ કોલેજમાં ઓપનવાળાને એડમિશન મળી જાય. ગુજરાત રેન્ક આપેલો છે, આ ઓલ ઇન્ડિયા રેન્ક છે 124137. બરાબર છે. હવે આપણે લઈએ EWSમાં 449 માર્ક્સ અટકેલું હતું, ને જે આ કોલેજમાં લાસ્ટ ટાઈમ 19માં 376, બહુ ખાસો એવો ગેપ છે. પણ આ વખતે આપણે શક્યતા વિચારીએ તો મારા અંદાજ મુજબ 429 થી 445 સુધી જવાની શક્યતા એ છે, કારણ કે પેપર બધાને ટફ લાગે એટલે મેરિટ નીચું જઈ શકે. SCBCમાં 437, SCમાં 410 છે અને STમાં 186 માર્ક્સે અટકેલું હતું. તો આમાં તમે કામ કરો, બધા 20-25 લેસ કરીને ઓછા કરીને ચાલો. એ રેન્જમાં તમારા તમે એક ડિસિઝન લઈ લો, ભાઈ એટલી રેન્જમાં મને મારા માર્ક્સ છે તો આ મને કોલેજમાં મળવા માટે એટલી રેન્જ જરૂરી છે, મારો એટલો સ્કોર આવે છે તો મારે આયુર્વેદિકમાં લેવું છે કે પછી સેલ્ફ MBBSમાં મેનેજમેન્ટ કોટામાં લેવું છે, એ તમે અત્યારે નક્કી કરો એટલે તમે પ્લાનિંગમાં તમને સારું રહે. પછી ગાંધીનગરમાં આવેલી કોલેજ છે, એમાં જોઈએ તો 458 અટકેલું હતું, એટલે કે આ વખતેની રેન્જમાં જોઈએ તો 438થી 459 સુધીમાં હોય તેને મળી જશે. અને EWSમાં 456માં, SCBCમાં 438 અટકેલું હતું, એટલે 420 થી 440 સુધીમાં જેટલામાં હશે એને મળવાના ચાન્સીસ વધારે છે. SCમાં 392 એ હતું, તો 372 થી 393ની રેન્જવાળાને મળી જશે. અને STમાં 175 એટલે 155થી 176 સુધીની રેન્જવાળાને ઇઝીલી મળી જાય. વડોદરા જે છે તો અહીંયા 4000 જે છે એમાં ઓપનમાં 449 અને EWSમાં 447 અટકેલું હતું, SCBCમાં 435, SCમાં 387 અને STમાં 196. બરાબર. આમાં તમે 20-25 લેસ કરીને ચાલો, એટલે ભાવનગરમાં 443, 443, જૂનાગઢમાં પણ 443 અટકેલું હતું. બરાબર છે. EWSમાં પણ સેમ હતું, 442. જો ગુજરાત રેન્કને ઓલ ઇન્ડિયા રેન્ક તમારી પાસે આવશે તો તમે ઇઝીલી નક્કી થઈ શકશે, કારણ કે રેન્ક તમે જોશો એટલે તમને ખબર પડી જશે કે સર મને આ મારો રેન્ક, ધારો કે સમજી લો કે 47 છે ગુજરાત રેન્ક, તો તમને ખબર પડી જાય કે મને આ કોલેજમાં જ એડમિશન મળી શકે એમ છે. બરાબર. રેન્ક ઉપર તો તમને 100% ખાતરી પડી જશે. પછી SCBCમાં ભાવનગરમાં 429 છે ને અહીંયા જૂનાગઢમાં 433 અટકેલું હતું, SCમાં 383 માર્ક્સ છે, જ્યાં જૂનાગઢમાં 371 માર્ક્સ છે અને STમાં 187 હતું, ભાવનગરમાં જૂનાગઢમાં 159 અટકેલું હતું. હવે બીજું જોઈએ કે 2019માં તમે જુઓ, બરાબર, તો એમાં તો ડિફરન્સ વધારે છે. આ તમે અહીંયા આપેલું છે ગુજરાત રેન્ક જોઈ શકો છો, આ માર્ક્સ જે આપેલા છે બધી કોલેજના, જેમ કે ગાંધીનગરમાં EWSમાં 378, વડોદરામાં 372 અને ભાવનગરમાં 363 અને 365 જે છે, આ SCBCનું આખું આપેલું છે કટ ઓફ માર્ક્સ. અહીંયા SCના આપેલા છે 311 313 299 305 296, ને STનું આપેલું છે. તો ખાસ કરીને આપણે, તમારે એક વસ્તુ છે કે જેટલા તમને સ્કોર થતો હોય એમાંથી 25 માઇનસ કરી નાખો. સમજી લો કે તમને 460નો સ્કોર હોય આ વખતે, તો એમાં 25 માઇનસ કરો એટલે કેટલા થશે કે 435, અને પછી તમે
એટલા માઇનસ તમે કરો અને એ સ્કોર તમે રહેવા દો 460. હવે આ રેન્જ તમે જોવો છો કે ઓપન કેટેગરીના વિદ્યાર્થી હોય કે 435 થી 460 રેન્જ આપણે જોઈએ તો ભાઈ આ કોલેજમાં આપણને મળવાના ચાન્સીસ વધારે છે, બરાબર છે? એટલે કે 460 એટલે કે આ પહેલી, બીજી અને ત્રીજી અને ચોથી, તો આમ તો જો તો પાંચે પાંચ કોલેજમાં મળવાના તમને ચાન્સીસ છે. હવે આમાંથી તમે ફર્સ્ટ પ્રાયોરિટી આ કોલેજને આપો, પહેલો રેન્ક બીજો આને આપો, ત્રીજે આને આપો, આ રીતે તમે અત્યારે ચોઇસ ફિલિંગ તમે કરી શકો છો, બરાબર છે? ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મને ખાસ કરીને તમને કોઈ ડાઉટ હોય કે કોઈ તમને ઇન્ફોર્મેશન જોતી હોય તો નીચે મને કોમેન્ટમાં ખાસ લખીને આપો, અને તેમજ ખાસ લાઈક આપો એટલે મને પણ જુસ્સો વધે વિડીયો બનાવવાના નવા નવા ટોપિક ઉપર, ને ખાસ તમારા મિત્રોને પણ વધુને વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઓકે, તો ખાસ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ધીસ યુટ્યુબ ચેનલ. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, જે લિંક હોય છે કોમેન્ટમાં પણ મેં લિંક ઉપર મૂકેલી છે, પ્લસ ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે, એ લિંક ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમને એમાં નીચે વોટ્સઅપ બટન આપેલું છે, એની ઉપર ક્લિક કરીને મને ડાયરેક્ટ તમને જે પણ ક્વેશ્ચન હોય પૂછી શકો છો, બરાબર છે? ઓકે વિદ્યાર્થી મિત્રો, તો બાય બાય, નેક્સ્ટમાં આપણે મુલાકાત લઈએ.